સોનું આપણે વાળ કપાઈ નાખવા છે ને? હા. આ કેવા વાળ કરી નાખ્યા છે? આના વાળ હેર કટ કરાવી અને એકદમ કપાઈ નાખવા છે. ટકો કરાવી નાખો ને? ના. ટકો જ કરાવી નાખવાનો છે. ના. માથું ઓળવાની દે, તેલ નાખવાની દે તો સોનાના વાળનો ટકો કરાવી નાખાય. તો સ્કૂલે મને બધા ચીડાવશે. સ્કૂલે તને કોઈ નહીં ચીડવે. ચીડાવશે. તે સ્કૂલ બંધ કરો એમ કરો. સ્કૂલ બંધ થોડી કરાવાય, ટકો કરાવે. તમે વાત સાંભળી લ્યો સોનાની. સ્કૂલે ટકો કરાવો તો સ્કૂલ બંધ કરાવી દો. આવું કઈ હાલે? જોઈ લો. જો ફ્રેન્ડ, આપણે ટકો નહીં કરાવવાનો. આપણે મસ્ત મસ્ત સોનાની મસ્ત નાની નાની ચોટલી લઈ દીધી છે. તમે બધા જોઈ શકો છો. એ તો આપણે એમ જ સોનાને કહેતા હતા ટકો કરાવો છે. ના. અમારે સોનાને એના વાળ બહુ જ એને ગમતા છે એટલે ટકો નહીં કરાવવાનો. એમ જ અમે સોનાને ખીજવાડવા માટે કહેતા હતા ફ્રેન્ડ. નહીં? ફ્રેન્ડને કહેતો ટકો કરાવાય કે નહીં કરાવાય? ના કે બરે નહીં કરાય ભાઈ. પાક્કું? પક્કું. મમ્મી બહુ ભૂખ લાગે છે. તો ચાલો આપણે જમી લઈએ હવે મારા દીકા. ઓકે. શું જમવું છે તને? મને મને હલવો ખાવો છે. હલવો ખાવાનો. સોનાને અત્યારે હલવો ખાવો છે એટલે મમ્મી પાસે હલવો બનાવડાવવાની. તમે બધા જોઈ શકો છો સોના કેટલા લાડ કરે છે મમ્મી આગળ. ફ્રેન્ડને કે બધાને કોમેન્ટ કરજો હલવો ખવાય કે ન ખવાય ઠંડીની સીઝનમાં. કોમેન્ટ કરજો હલવો ખાવાય કે નહીં ખવાય ઠંડીની સીઝનમાં. ઠંડીની સીઝનમાં. ત્યારે તો સોનાને સેવ ટમેટાનું શાક ને ભાખરી ખવડાવવાની છે, પણ તમારો બધાનો કોમેન્ટ આવે ને પછી આપણે સોનાને હલવો બનાવીને દેવાનો છે. હલવો ખવાય કે નહીં ખવાય તમે બધા કોમેન્ટ કરી દેજો, બરાબર? મને હલવો ખાવો તારે. અત્યારે એની બધાના કોમેન્ટ આવે ને પછી તને હલવો ખવડાવવાનો. અત્યારે સેવ ટમેટાનું શાક ને ભાખરી ખાઈ લો. તમે બધા જોઈ શકો છો સોના રિસાઈ ગઈ છે, પણ આપણે એને હલવો બનાવીને ખવડાવવાનો છે. પણ તમારા બધાના કોમેન્ટ આવે ને પછી આપણે એને હલવો ખવડાવવાનો છે, તો તમે બધા કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તમે બધા જોઈ શકો છો અત્યારે તો આપણે સેવ ટમેટાનું શાક ને ગરમા ગરમ ભાખરી બનાવી નાખી છે. હવે આપણે જમવા બેહીએ છીએ. ચાલો તમારે બધાને જમવું. સાથે આપણે આજનો બ્લોગ પૂરો કરવાનો છે ગાઈસ. ફરી મળીએ કાલે એક નવા બ્લોગ સાથે. તમે બધા કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તમે બધા કોમેન્ટ કરો ને પછી સોનાને આપણે હલવો બનાવીને ખવડાવવાનું છે. તમારો બધાના કોમેન્ટની વાત રહે સોનાને, બરાબર ને? આની સાથે આપણે આ બ્લોગ પૂરો કરીએ છીએ. બાય બાય, ગુડ નાઇટ.